हाय फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल। तमने बधा केम छे? मजामां छे? तो फ्रेंड्स, હું રેડી થઈ ગઈ છું અને હું બહાર જવાની છું। તો બહાર ક્યાં જવાની છે, શું છે એ બધું તમારે વિડિયોમાં જોવાનું છે, તો જ તમને ખબર પડશે। પરંતુ બહાર ગયા પહેલા તો આપણે રેડી થવું પડશે ને, અને એ પહેલા મેં મારી ઘરની રસોઈ બનાવી નાખી છે। ચાલો હું તમને મારી રસોઈ દેખાડું। ભાત બનાવી નાખ્યા છે અને જો દાળ પણ રેડી કરી નાખી છે। ચણાની દાળ બનાવી નાખી છે। तो हवे मळीए। અત્યારે જે હું ઘરે આવી છું, હવે ઘરે આવીને થોડીક રિલેક્સ થઈ જાઓ અને પછી જમવાનું કરીએ। અહીંયા સરસ મજાનો કાર્યક્રમ હતો, પર્યાવરણને લગતો કાર્યક્રમ હતો કે બધાએ ફરજિયાત રહીને 5 વૃક્ષ વાવો। 5 વૃક્ષ તો અમે નહીં વાવી શકીએ, પરંતુ 1 વૃક્ષ વાવવાની હું જરૂર કોશિશ કરીશ। તો હવે જમીન પછી મળીએ।